नमस्कार, आप જોઈ રહ્યા છો મંતવ્ય ન્યૂઝ. હું છું આપની સાથે ભાવિકા. સમાચારોની શરૂઆત કરીએ તો રાહુલ ગાંધીના કેસમાં રાહુલ ગાંધીને જે 2 વર્ષની સજા ફટકારવામાં આવી છે, સુરતની સેશન્સ કોર્ટમાં સજાની સામે અપીલ દાખલ કરવામાં આવી. સજા રદ કરવા માટે સેશન્સ કોર્ટમાં અપીલ કરવામાં આવી છે. અપીલના કેસની અરજી પર સુનાવણી આગામી સમયમાં હાથ ધરવામાં આવશે. તો બીજી બાજુ માનહાની કેસમાં રાહુલ ગાંધીને સેશન્સ કોર્ટ તરફથી જામીન મળ્યા છે. રાહુલ ગાંધીને 13 એપ્રિલ સુધી સેશન્સ કોર્ટે જામીન આપ્યા છે. સુરત માનહાની કેસના સમગ્ર મામલે રાહુલ ગાંધી આજે સુરતની સેશન્સ કોર્ટમાં હાજર થયા હતા. પ્રિયંકા ગાંધી, અશોક ગહેલોત પણ રાહુલ ગાંધી સાથે પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર્તાઓ પણ સુરત ખાતે પહોંચ્યા હતા. વધુ વિગતો મેળવીએ સમર્થ દિવેશ પરમાર પાસેથી. દિવેશ, રાહુલ ગાંધી સુરતની સેશન્સ કોર્ટ પહોંચ્યા હતા, સજાને પડકારતી અરજી છે તે કરવામાં આવી, રાહુલ ગાંધીને જામીન પણ મળ્યા છે. ચોક્કસ, જે પ્રકારે વાત કરવામાં આવે તો સુરતની અંદર જે રાહુલ ગાંધીની માનહાની કેસમાં કોર્ટે 2 વર્ષની સજા ફટકારી છે, સાથે 15,000 જે દંડ ફટકારવામાં આવ્યો છે તેને લઈને પડકારતી અરજી કરવા માટે રાહુલ ગાંધી આજે સુરત સેશન્સ કોર્ટમાં આવ્યા હતા. કહી શકાય કે જે પ્રકારે દિલ્હીથી વકીલોની એક ટીમ લઈ અને લીગલ વકીલોની ટીમ સાથે સુરત પહોંચ્યા હતા અને 3 વાગ્યાના અરસામાં એરપોર્ટ ખાતેથી રાહુલ ગાંધી કોર્ટ પહોંચ્યા હતા. જોકે તેમની પહેલા જ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ કહી શકાય અશોક ગહેલોત તેમજ ગુજરાતના તમામ ધારાસભ્યો, તમામ કોંગ્રેસના મોટા નેતાઓ જે છે તે સુરત ખાતે આવી પહોંચ્યા હતા. જોકે રાહુલ ગાંધી કોર્ટમાં ગયા હતા ત્યારે તેમના પર જે સજા રદ કરવા પરનો જે સ્ટે છે તેમના માટે ક્યાંક ને ક્યાંક 13 તારીખે આગામી 13 એપ્રિલના રોજ ચુકાદો આવશે તેવું જણાવવામાં આવ્યું હતું. એટલે ચોક્કસ કહી શકાય કે જે પ્રકારે રાહુલ ગાંધી જે છે તેમને ફરી પાછા જામીન આપી દેવામાં આવ્યા હતા. જે પ્રકારે રાહુલ ગાંધી સુરત એરપોર્ટ ખાતે ઉતર્યા હતા ત્યાંથી તેઓ બસમાં બેસ્યા હતા, સામાન્ય નાગરિકની જેમ બસમાં બેસી અને કોર્ટ પરિસરમાં આવ્યા હતા. એટલે કહી શકાય કે જે પ્રકારે તેમના માટે રાખવામાં આવેલી સુરક્ષાની જે કારો હતી તે કારોમાં નહીં પરંતુ માત્ર તેઓ બસમાં બેસી અને તેમના કાર્યકર્તાઓની સાથે, તેમની વકીલની ટીમ સાથે બસમાં બેસી અને સુરત એરપોર્ટ થી રવાના થયા હતા અને કોર્ટ ખાતે આવ્યા હતા. કહી શકાય કે જે પ્રકારે રાહુલ ગાંધી પર પૂર્ણેશ મોદીએ જે માનહાનીનો કેસ કર્યો હતો તેને લઈને સુરત કોર્ટ દ્વારા 2 વર્ષની સજા ફટકારવામાં આવી હતી, જેને લઈને રાહુલ ગાંધી દ્વારા અપીલ કરવામાં આવી હતી. આ અપીલને લઈને આગામી 13 તારીખના રોજ, જે 13 એપ્રિલ છે તેમના રોજ વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે તેમ તારીખ આપવામાં આવી હતી. મહત્વનું કહી શકાય કે આ સંપૂર્ણ જે મામલો બન્યો ત્યારબાદ રાહુલ ગાંધીએ કોર્ટ પરિસરમાંથી બહાર નીકળીને તેમના ટ્વિટર પર ટ્વીટ કર્યું હતું કે આ લોકતંત્રની લડાઈ છે, યે મિત્રકાલ કે વિરુદ્ધ લોકતંત્ર બચાની કે લડાઈ હે. આ પ્રકારનું તેમણે ટ્વીટ કર્યું હતું. એટલે ચોક્કસ કહી શકાય કે જે પ્રકારે રાહુલ ગાંધી સહિત કોંગ્રેસ પણ જે કહી શકાય કે લડી લેવાના મૂળમાં છે. આજે જે પ્રકારે રાહુલ ગાંધી સુરત આવ્યા હતા, હવે આગામી જે 13 એપ્રિલના રોજ જે સુનાવણી હાથ ધરવામાં આવશે તેમાં રાહુલ ગાંધીને હાજર રહેવાની જરૂર નથી. એટલે હવે આગામી સમયમાં ક્યાંક ને ક્યાંક આ સંપૂર્ણ કેસને મામલે રાહુલ ગાંધીને સુરત કોર્ટમાં આવવું નહીં પડે. કહી શકાય કે જે પ્રકારે પ્રિયંકા ગાંધી પણ રાહુલ ગાંધીની સાથે આવ્યા હતા અને તમામ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ આ તમામ ઘટનાક્રમમાં જે કહી શકાય કે આ કેસની સુનાવણી જે થવાની હતી તેને લઈને કોર્ટ ખાતે હાજર રહ્યા હતા. મોટા દિગ્ગજ નેતાઓ એરપોર્ટ ખાતે આવ્યા હતા અને ત્યાંથી તેમણે રાહુલ ગાંધીને રિસીવ કરી અને કોર્ટ ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યારથી રાહુલ ગાંધી જે તારીખ આપવામાં આવી ત્યારે તારીખ બાદ પણ તેઓ બસ મારફતે એરપોર્ટ પહોંચ્યા હતા અને ત્યાંથી તેઓ વિમાનમાં બેસીને પરત રવાના થયા હતા. જી દિવેશ, જે પ્રકારે રાહુલ ગાંધી સુરત પહોંચ્યા તે પહેલા જ ચૂંટણી પ્રચાર માટે પહોંચવાના હોય તે પ્રકારનો માહોલ જોવા મળ્યો હતો. તેમના સમર્થનમાં કોંગ્રેસી કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં સુરત આવી પહોંચ્યા હતા. કેટલાક કાર્યકર્તાઓને પોલીસે ડિટેન પણ કર્યા છે. ચોક્કસથી જે પ્રકારે વાત કરવામાં આવે તો એક માહોલ જે છે તે આખો એવો પ્રકારનો ઉભો કરવામાં આવ્યો કે જાણે ચૂંટણી સરઘસ નીકળવું હોય. કારણ કે રાહુલ ગાંધીના તમામ સમર્થકો જે છે તે મોટી સંખ્યામાં કોર્ટની બહાર તેમજ એરપોર્ટ ખાતે પણ આવી પહોંચ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા પણ લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જે પ્રકારે કાર્યકર્તાઓ નારેબાજી કરી રહ્યા હતા અને ક્યાંક ને ક્યાંક ઉગ્ર સ્વરૂપ ધારણ ન કરી લે તે માટે થઈને આગંતુકના પગલાના ભાગરૂપે પોલીસે અમુક કાર્યકર્તાઓ હતા તેમને ડિટેન પણ કર્યા હતા, સાથે સાથે લોખંડી બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો.
कोई पण प्रकारनी चूक न रहे ते प्रकारे राहुल गांधीना काफला जे छे ते काफलो पण क्यांय अटके नहीं ते प्रकारनी तमाम व्यवस्था जे छे ते पोलीस द्वारा करवामां आवी हती। एरपोर्ट खाते पण लोखंडी बंदोबस्त गोठवी देवामां आव्यो हतो, साथे साथे सूरत कोर्ट परिसरनी बहार पण अने अंदर पण खूब चुस्त पोलीस बंदोबस्त गोठवी देवामां आव्यो हतो। कही सकते कि जे प्रकारे दिग्गज नेताओ पण साथे हता अने जे प्रकारे आ संपूर्ण जे केस जे छे ते सुकादाने लईने आ तमाम मोटा दिग्गज नेताओ पण सूरत आवी पहोंच्या हता, एटले कही सकते कि आखू कोर्ट परिसर जे कई जे प्रकारे कोंग्रेस नी एक चूंटणी होय चूंटणी जीत्या बाद ने जे प्रकारे सरघस निकळ्यो ते प्रकारनो माहोल सर्जायो हतो, कारण के राहुल गांधी जे छे ते आव्या हता अने तेना समर्थनमां मोटी संख्यामां समर्थको पण उमटी पड्या हता अने राहुल गांधी बसमां बेठेला हता अने तमाम लोकोने पोताना हाथथी अभिवादन झीली रहा था। चोक्स ए पण कही सकते कि जे प्रकारे दिग्गज नेताओ आव्या हता, मुख्यमंत्री सहित ना जे नेताओ अहींया आवी पहोंच्या हता, तेमने साथे साथे पोलीस बंदोबस्त पण आपवामां आव्यो हतो। साथे गत रात थी ज कोंग्रेसना दिग्गज नेताओ गुजरातना दिग्गज नेताओ छे धारासभ्यो छे ते पण सूरत सर्किट हाउस खाते रोकाया हता अने तमाम रणनीति जे छे ते आगळ ज घड़ी देवामां आवी होय, कई प्रकारनो कार्यक्रम करवो, कई प्रकारे रिहर्सल करवो, कई प्रकारे बैठक व्यवस्था करवी, ते तमाम प्रकारनी तैयारीओ आगला दिवसे ज पूरी करी देवामां आवी होय ते प्रकारनो माहोल सर्जायो हतो अने मोटी संख्यामां जनमेदनी राहुल गांधी कोर्टमां आववाना हता ते पहेला पण उमटी पड़ी हती, जेथी पोलीस द्वारा बंदोबस्तना भागरूपे घणा लोकोने डिटेन पण कर्या हता। એટલે ચોક્કસ કહી શકાય કે આ સંપૂર્ણ એક જે પ્રકારે રેલી યોજાઈ હોય તે પ્રકારનો માહોલ સર્જાયો હતો અને જે પ્રકારે ચૂંટણીનો પ્રચાર ચાલી રહ્યો હતો તે પ્રકારના પોસ્ટરો બેનરો પણ મારવામાં આવ્યા હતા, સાથે સાથે તમામ રોડ રસ્તા પર પણ મોટા મોટા જે રાહુલ ગાંધીના ડરો મત સહિતના જે બેનરો મારવામાં આવ્યા હતા તેને લઈને સ્પષ્ટ લાગી રહ્યું હતું કે ચૂંટણીના સમયની આ પ્રચાર રેલી હોય તેવું લાગી રહ્યું હતું। જી બિલકુલ દિવેશ, ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવ બદલ। तो राहुल गांधी आज सूरत स्टेशन कोर्ट पहुंचा था ने तमने जमीन मिली गया छे, सजा ने पड़कारती अरजी पण हवे सुनावणी हाथ धरवामां आवशे। यूपी पोलीस पहुंची साबरमती जेल, अतीक अहमद नी सामे वधु एक कार्यवाही ना एंधाण, अलाहाबाद कोर्ट ना ऑर्डर नी सामे यूपी पोलीस पहुंची छे। यूपी ना एक पीएसआई साबरमती जेल पहुंचा, अतीक अहमद ने यूपी पुलिस पूछपरछ करशे। साबरमती जेल में अतीक अहमद ने पूछपरछ करवामां आवशे। उमेश पाल हत्या केस मामले यूपी पुलिस पूछपरछ करशे। उमेश पाल हत्या मामले नवा रहस्यों पण पर्दाफाश थई शके। अतीक अहमद सामे कार्यवाही ना एंधाण यूपी पुलिस साबरमती जेल पहुंची। अतीक अहमद नी सामे वधु एक कार्यवाही ना एंधाण हाल तो वर्ताई रहा छे। अलाहाबाद कोर्ट ना ऑर्डर साथे यूपी पोलीस अतीक अहमद नी पूछपरछ करवा माटे पहुंची। यूपी ना एक पीएसआई साबरमती जेल पहुंचा। उमेश पाल हत्या केस मामले पूछपरछ थशे। अतीक अहमद नी માધાભારે અતિક અહેમદની સામે વધુ એક કેસની કાર્યવાહી શરૂ થવા જઈ રહી છે, જેમાં આજે સાબરમતી જેલની અંદર યુપીની એલાહાબાદ કોર્ટમાંથી એક સમન્સ આવ્યું છે, જે ઓર્ડરની અંદર અત્યારે હાલમાં સાબરમતી જેલની અંદર બજવણી કરવામાં આવી છે। આ ઓર્ડર મુજબ જે અતિક અહેમદ છે તેની સામે ઉમેશ પાલ હત્યા કેસની અંદર તેનું નામ હોવાનું બહાર આવ્યું હોય તેવા એંધાણ આવ્યા છે। જે રીતે અત્યારે હાલમાં જે કોર્ટમાંથી ઓર્ડર આવ્યો છે તેને લઈને આગામી સમયની અંદર ગમે ત્યારે યુપી પોલીસ અમદાવાદ આવશે, સાબરમતી જેલમાંથી અતિક અહેમદ સામે પૂછપરછની કાર્યવાહી શરૂ કરવામાં આવશે, અથવા તો જો જરૂર પડશે તો અતિક અહેમદને અહીંથી યુપી તરફ લઈ જવામાં આવશે અને ત્યાં ઉમેશ પાલ કેસની અંદર કાર્યવાહી કરવામાં આવશે। અત્યારે હાલમાં જે રીતે અતિક અહેમદ સામે સંખ્યાબંધ ગુનાઓ નોંધાયેલા છે, તાજેતરમાં જ તેને પ્રયાગરાજમાં લઈ જવામાં આવ્યો હતો અને કોર્ટમાં હાજર કર્યા બાદ પરત લાવવામાં આવ્યો હતો, પરંતુ ફરી એકવાર વધુ એક કેસની કાર્યવાહી તેની સામે થવા જઈ રહી છે, જેની અંદર ખાસ કરીને અત્યારે હાલમાં તેનું જે કેસ છે તેની અંદર ઉમેશ પાલ હત્યા કેસમાં તેનું નામ બહાર આવ્યું હોય તેની હકીકત સામે આવી છે અને તેના આધારે જ અત્યારે હાલમાં કોર્ટમાંથી આવેલા ઓર્ડર બાદ તેની પૂછપરછ થાય, સાબરમતી જેલની અંદર તેની કાર્યવાહી કરવા માટે યુપીથી પોલીસ આવે તેવા એંધાણો અત્યારે હાલ જોવા મળી રહ્યા છે। એટલે જોવાનું રહેશે કે હવે અતિક અહેમદ કેસની અંદર અત્યારે હાલમાં ઉમેશ પાલ હત્યા કેસમાં પૂછપરછ દરમિયાન કયા નવા ઘટસ્ફોટ બહાર આવે છે। યુપીની પોલીસ અતિક અહેમદની પૂછપરછ કરવા માટે સાબરમતી જેલ પહોંચી છે। ઉમેશ પાલ હત્યા કેસમાં મોટા ખુલાસા થઈ શકે છે, જે પ્રકારે હાલ વિગતો પ્રાપ્ત થઈ રહી છે। અલાહાબાદથી કોર્ટનો હુકમ લઈને જે પોલીસ પહોંચી છે તે પૂછપરછ કરશે અને નવા ઘટસ્ફોટ થઈ શકે।
गांधीनगर में सचिवालय टेट पास उम्मीदवार पहुंचा था। धोरण 9 થી 12 માં ભરતી બાબતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા। છેલ્લા 2 વર્ષથી ભરતી માટે રજૂઆત કરી રહ્યા છે। આજે ફરી એક વખત શિક્ષણ મંત્રીએ રજૂઆત કરવા માટે પહોંચ્યા। ટેટ પાસ ઉમેદવારો છે ભરતી પ્રક્રિયાને લઈને રજૂઆત કરવા માટે પહોંચ્યા। શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી। ધોરણ 9 થી 12 માં ભરતી બાબતે રજૂઆત टेट पास उम्मेदवारों से भर्ती करवामां आवे। पास थई गया छे जे परीक्षा पास करीने उम्मेदवारों भर्ती बोर्ड में परीक्षा बाद जे भर्ती करवानी होय छे जे पिछला 2 वर्षथी नथी करवामां आवी त्यारे ते भर्ती करवामां आवे ते प्रकारनी रजूआत लईने उम्मेदवारों पहोंच्या। शिक्षण मंत्रीने भर्ती बोर्ड में रजूआत करी छे। उल्लेखनीय छे के भर्ती बाबते सचिवालय पासे विरोध नोंधाव्यो छे। छेल्ला 2 वर्षथी भर्ती माटे आ टेट पास उम्मेदवारो छे ते राहत जोई रह्या छे। सतत आवेदन पत्र आपवामां आवी रह्युं छे, रजूआत करवामां आवी रही छे, छतां पण भर्ती करवा मनावता टेट पास उम्मेदवारोए विरोध पण नोंधाव्यो छे। शिक्षण मंत्री ने भर्ती बोर्ड ने पण रजूआत करी छे के जल्दी अने वहेली तके भर्ती करवामां आवे। धोरण 9 થી 12 માં ટેટ પાસ ઉમેદવારો છે તેમની ભરતી કરવામાં આવે તે પ્રકારની રજૂઆત કરવામાં આવી। જે બિલકુલ છેલ્લા 2 વર્ષથી રાજ્યના 1 લાખ થી વધુ ટાટ પાસ ઉમેદવારો સરકારી ભરતી પ્રક્રિયાની રાહ જોઈ રહ્યા છે। આજે આ ઉમેદવારોએ શિક્ષણ મંત્રીની રૂબરૂ મુલાકાત કરી હતી અને ભરતી પ્રક્રિયા કરવા માટે રજૂઆત કરી હતી। તેમણે મીડિયા સાથેની વાતચીતમાં એમ પણ કહ્યું હતું કે સરકાર સમક્ષ અત્યાર સુધીમાં અંદાજિત 50થી વધુ વખત રજૂઆતો કરી હોવા છતાંય સરકાર આ વિશે કંઈ ધ્યાન આપતી નથી। છેલ્લા 2 વર્ષથી રાહ જોઈ રહેલા ઉમેદવારોની માગણી છે કે 9-12 ધોરણ માટે આ ઉમેદવારોની ભરતી પ્રક્રિયા સરકાર ઝડપથી કરે। એટલું જ નહીં, ખરેખર જોવા જઈએ તો વિધાનસભાના સત્રની અંદર પણ કોંગ્રેસે આ મુદ્દો ઉછાળ્યો હતો। કારણ કે રાજ્યમાં શાળાના જેટલી શાળાઓ છે તેના પ્રમાણમાં શિક્ષકોની ઘટ આંખેને આંખે ઉડીને વળગે તેવી છે। એટલું જ નહીં, શાળામાં આચાર્યોની ઘટ પણ છે, સાથે સાથે અંગ્રેજી માધ્યમની શાળાઓ પણ નથી। કોંગ્રેસે આ મુદ્દે સરકાર સામે પ્રશ્નો ઉપસ્થિત કર્યા હતા, તો બીજી તરફ ટાટ પાસ ઉમેદવારો પણ ભરતી પ્રક્રિયાની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છે। આજે વિધાનસભાની રજૂઆત કરવા માટે આવેલા ઉમેદવારોએ શિક્ષણ મંત્રીને રજૂઆત કરી હતી અને સરકાર આ મામલે ખૂબ જ ગંભીરતાથી લે અને ટાટ પાસ ઉમેદવારોની વેદના સમજે તેવી રજૂઆત કરવામાં આવી હતી। જૂનાગઢ મનપામાં 44 કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા છે। કર્મચારીઓ હંગામી ધોરણે ફરજ બજાવતા હતા, જ્યારે છૂટા કરાયેલા 44 કર્મચારીમાંથી 12 ઇજનેરોનો સમાવેશ થાય છે, તેમજ 11 ફાયરમેનને પણ છૂટા કરવામાં આવ્યા। 31 માર્ચના રોજ કર્મચારીઓની મુદત પૂર્ણ થઈ જતા છૂટા કરી દેવાયા હતા। કર્મચારીઓને છૂટા કરાતા શહેરના વિકાસના અનેક કામો હાલ અટવાઈ પડ્યા છે। કર્મચારીઓની 31 માર્ચે મુદત પૂર્ણ થઈ રહી છે। જૂનાગઢ મનપામાં 44 કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવ્યા છે, 11 ફાયરમેનને પણ છૂટા કરવામાં આવ્યા। હંગામી ધોરણે ફરજ બજાવતા હતા આ કર્મચારીઓ, જેમને છૂટા કરવામાં આવ્યા છે, 31 માર્ચે તેમની મુદત પૂર્ણ થઈ રહી હતી। 44માંથી 12 ઇજનેરોનો પણ સમાવેશ થાય છે। જૂનાગઢ મનપામાં એક સાથે 44 કર્મચારીઓને છૂટા કરવામાં આવતા અનેક શહેરમાં વિકાસલક્ષી કાર્યો છે તે ટલ્લે ચડ્યા। વધુ વિગતો મેળવીએ સંવાદદાતા અમાર બખાઈ પાસેથી।
अमर जूनागढ़ मनपा में एक साथ 44 कर्मचारी ने छूटा करवामां आव्या, वधु शुं विगत मळी रही छे आ संदर्भे। बिल्कुल, बात करवामां आवे के जूनागढ़ महानगरपालिका ना जे कर्मचारियों छे एक ही साथे 47 થી 48 जेटला कर्मचारियों ने एक ज दिवसे छूटा करी देवाया छे। हाँ बिल्कुल, आ रीतनी जे वात सामे आवी छे ने मंतव्य न्यूज पासे एक लेटर पण सामे आव्यो छे ने जेमां उल्लेख छे के 31/3 सुधी आ जे कर्मचारी होते तेनी मुद्दत हती अने 31/3 पूरी थता आ तमाम कर्मचारियों ने एक ही साथे छूटा करी देवाया छे अने जेमां फायरमेन अने इंजीनियरोनो पण समावेश छे। 11 જેટલા ફાયરમેન અને 12 જેટલા ઇજનેરો છે તેમને એક જ દિવસે છૂટા કરી દેવાયા છે। ખાસ કરીને આ જે 44 જેટલા જે કર્મચારીઓ હતા તે ફિક્સ પગારદાર હતા, તો બીજા અન્ય 3 જે કર્મચારીઓ છે તે રોજમદાર તરીકે ફરજ બજાવતા હતા। એકી સાથે 47 જેટલા કર્મચારીઓને છૂટા કરી દેવાયા છે, જ્યારે આંદ્રો અંદર જે કર્મચારીઓમાં ગણગણાટ શરૂ થયો છે અને સૂત્રોમાંથી માહિતી મળી રહી છે કે આ જે કર્મચારીઓને છૂટા કરી દેવાયા છે અને તેને કોઈ જાણ પહેલા કરવામાં નહોતી આવી, પરંતુ એક જ દિવસે 47 જેટલા કર્મચારીઓને છૂટા કરી દેતા ક્યાંક ને ક્યાંક મનપાની જે કામગીરી છે તે પણ તલે ચડી શકે છે। બીજી તરફ જૂનાગઢ શહેરમાં અનેક વિકાસલક્ષી કામો ચાલે છે, આ વિકાસલક્ષી કામોમાં પણ ક્યાંક ને ક્યાંક અડચણરૂપ સાબિત થઈ શકે છે, કારણ કે એકી સાથે 47 જેટલા કર્મચારી મોટા ભાગની અને તેનામાં પણ કર્મચારીઓને હવે છૂટા કરી દેવાયા છે। આ કર્મચારીઓને છૂટા કરી દેવાતા હવે આ કર્મચારીઓની જગ્યા કોણ લેશે, ક્યારે ભરતી થશે, જ્યાં સુધી ભરતી ના થાય ત્યાં સુધી અરજદારોને શું આનો સામનો કરવો પડશે, તેવા અનેક સવાલો છે તે પેદા થયા છે। પરંતુ એકી સાથે 47 કર્મચારીઓને એક જ દિવસે છૂટા કરી દેવાયા છે અને જે મહત્વના સવાલો કહી શકાય કે આ રીતની જે સામે આવી છે ઘટના, કે આ કર્મચારીઓ હવે ક્યાં જશે, આ કર્મચારીઓને અચાનક છૂટા કરી દેતા હવે તે ક્યાં ફરજ બજાવશે, શું કામ કરશે, તેને રોજ કોણ આપશે, આ તમામ સવાલો છે તે ઉભા થયા છે। અને એકી સાથે 47 જે કર્મચારીઓ છે જેમાં 44 કર્મચારીઓ તો છે તે ફિક્સ પગારદાર હતા અને તેને છૂટા કરી દેવા છે, ત્યારે હાલ માહોલ છે તે અંદરો અંદર ગરમાઈ રહ્યો છે, પરંતુ આગામી દિવસોમાં જ ખબર પડશે કે આ કર્મચારીઓની જગ્યા કોણ લે છે। જી બિલકુલ, અમાર ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ। તે એક સાથે 44 કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવ્યા છે, હંગામી ધોરણે ફરજ બજાવતા હતા, 31 માર્ચે તેમની મુદત પૂર્ણ થઈ છે, પરંતુ અનેક વિકાસલક્ષી કામો શહેરમાં અટકી પડ્યા છે। વાત કરીએ રાજકોટ શહેરની, રાજકોટમાં માતા પુત્રના આપઘાતના મામલામાં ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે। આ ઘટનાને લઈને એક વિડીયો સામે આવ્યો છે કે આરોપ છે કે પુત્રએ માતાને ઝેરી દવા પીવડાવી પોતે પણ આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું। આત્મહત્યા પાછળનું કારણ હજુ અકબંધ છે, જો કે મૃતક પુત્ર વિરુદ્ધ ભક્તિ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે। વધુ વિગતો મેળવીએ સંવાદદાતા સત્યમ હંસોરા પાસેથી। સત્યમ, રાજકોટમાં માતા પુત્રના આપઘાતને મામલે ચોંકાવનારો ખુલાસો થયો છે, પુત્રે પહેલા ઝેરી દવા માતાને પીવડાવી ત્યારબાદ પોતે પણ પી લે આપઘાત કરી લીધો છે, આત્મહત્યા પાછળના કારણો શું છે, કોઈ સામે આવી છે વિગતો? પસ્તી ચોંકાવનારો જે આ કિસ્સો કહી શકાય કે જે રાજકોટમાં સામે આવ્યો છે, કોઠારી રોડ વિસ્તાર પર એક માતા પુત્રનો જે આપઘાતનો જે ઘટના છે કે તે સામે આવી છે। પુત્ર છે કે તેને સૌપ્રથમ પોતાની જે માતા છે કે તેને ઝેરી દવા પાઈને તેમનું મૃત્યુ નિપજાવેલ, ત્યારબાદ પોતે ઝેરી દવા પીને આત્મહત્યા કરી હતી। યુવક છે કે તેમણે આત્મહત્યા કરતા પહેલા એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો। આ યુવકે રડતા રડતા વિડીયોમાં કહ્યું હતું કે મને માફ કરજો, હું કોઈ માટે કાંઈ કરી ન શક્યો, અને એ પણ ઉલ્લેખ કર્યો કે માં હવે તું જીવીને શું કરીશ। આ એક અજીબો ગરીબ જે કિસ્સો છે કે તે રૂવાડા ઉભા કરી દે તે પ્રકારનો જે આ કિસ્સો છે કે તે સામે આવ્યો છે। આત્મહત્યા કરવા પાછળનું કારણ છે કે તે હજુ સુધી સામે નથી આવ્યું, પરંતુ ઘટના બનતાની સાથે જ પોલીસ કાફલો છે કે તે પણ દોડી ગયો હતો અને તમામ દિશાઓ તરફ તપાસ હાથ ધરવામાં આવી છે। સાથોસાથ તેમના જે પરિવારજનો છે તેમના પણ નિવેદન લેવામાં આવી રહ્યા છે, ખાસ કરીને યુવકને આત્મહત્યા કરવા પાછળનું એવું શું કારણ જવાબદાર છે તે દિશા તરફ હાલ અત્યારે પોલીસે છે તપાસ હાથ ધરી છે। જી જી સત્યમ, ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ। તો માતા પુત્રએ જે આપઘાત કર્યાનો મામલો સામે આવ્યો હતો, તેમાં જે વિડીયો સામે આવ્યો છે કે પુત્રએ ઝેરી દવા પહેલા માતાને પીવડાવી ત્યારબાદ પોતે પણ ઝેરી દવા ગટગટાવીને જીવન ટૂંકાવી લીધું।
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા પ્રજાના હિતમાં રિબેટ યોજનાનું આયોજન કરવામાં આવ્યું હતું। આ યોજના અંતર્ગત ઘરવેરા વિભાગ દ્વારા નાણાકીય વર્ષ 2023-24 ના ઘરવેરાના રિબેટ યોજના શરૂ કરવામાં આવી, જેથી કરદાતા આ યોજનાનો પૂરેપૂરો લાભ મેળવી શકે। વધુ વિગતો મેળવીએ સંવાદદાતા હિરેન ચૌહાણ પાસેથી। હિરેન, રિબેટ યોજના છે, તેનાથી ઘણા લોકોને લાભ પહોંચી રહ્યો છે અને રિબેટ યોજના છે, તેની મુદત પણ વધારવામાં આવી, વધુ શું વિગત? જે ચોક્કસ ભાવનગર મહાનગરપાલિકા જે કહી શકાય તો નવા નાણાકીય વર્ષ એટલે કે 2023-24ની જે રિબેટ યોજના છે તેનો લાભ ભરપૂર જે કરદાતાઓ છે તે લઈ રહ્યા છે। વાત કરીએ તો પહેલાં જે એપ્રિલ માસનો જે રિબેટ યોજનાનો મહિનો હોય છે તેની અંદર 10% જે રિબેટ મળતો હોય છે, જેનો લાભ લેવા માટે મોટી સંખ્યાની અંદર રવિવારની રજામાં પણ જે કરદાતા છે તે ઉપસ્થિત રહ્યા હતા। તેમજ કહી શકાય તો એક દિવસની આવક 70 લાખ કરતા પણ વધારે મહાનગરપાલિકાની થઈ હતી, પરંતુ જે રીતના કરદાતાઓની જે સમસ્યા છે તે જાણવા મળતા જે રીતના ભાવનગરના કરદાતાઓનું કહેવું છે કે ભાવનગરના કરદાતા જે છે જે નિયમિત રીતે કર ભરતા હોય છે તેને જે યોગ્ય સુવિધા મળવી જોઈએ, પાયાની સુવિધા તેની અંદર ક્યાંક ને ક્યાંક ખામી રહી છે, જાય છે। રોડ રસ્તાને લઈને અનેક સવાલો કરદાતાઓના રહ્યા છે। જ્યારે કરદાતાઓની મળવાનું વાત આવ્યું અને પૂછવામાં આવ્યું ત્યારે કરદાતાઓએ જણાવ્યું હતું કે ભાવનગર મનપાની જે રિબેટ યોજના છે તેનો લાભ લઈને કરદાતાઓ કર ભરે છે, પરંતુ જે ઘણા વિસ્તારની અંદર કહી શકાય કે ગટર ઉભરાવાના પ્રશ્ન છે તેનું નિરાકરણ યોગ્ય રીતે નથી થઈ રહ્યું। રસ્તાઓને લઈને વાત કરીએ તો રસ્તાઓનો જે બનાવવામાં આવે છે તે ટૂંક સમયમાં તૂટી જાય છે, ગેરંટીવાળા રસ્તાઓ નથી બની રહ્યા, લોકોને રસ્તાને લઈને હાલાકી ભોગવી પડે છે। સુભાષનગરના રહીશો દ્વારા જ્યારે કરદાતા કર ભરવામાં આવ્યા હતા, રિબેટ યોજનાનો લાભ લેવા આવ્યા હતા, તેઓએ જણાવ્યું હતું કે ભાવનગરનો સુભાષનગર બાલા હનુમાન પાસેનો રસ્તો છે જે ઘણા લાંબા સમયથી તૂટી ગયેલ છે, રસ્તો બનાવ્યાના થોડાક સમયમાં જ આ રસ્તો તૂટી જવા પામ્યો છે, જે રસ્તો તૂટી જવાથી સ્થાનિક લોકોને જે રીતના ઢોરની ડમરીઓ ઉડે છે જેને લઈને સ્વાસ્થ્યને પણ તકલીફ પડે છે, પાણીના વાલની પણ પ્રશ્ન હતી કે પીવાના પાણીનો વાલ જ્યારે ખોલતા હોય છે ત્યારે અહીંયા આગળ જે પાણી લીકેજ થઈને અનસંખ્યા જે ખાબોચિયા પાણીના ભરાયેલા રહી છે તેની અનેક વખત મહાનગરપાલિકાની અંદર ફરિયાદ કરવા છતાં પણ તાત્કાલિક ધોરણે કોઈ કામગીરી કરવામાં નથી આવતી। ગટર ઉભરાવાના પ્રશ્નને જ્યારે કોઈ પણ જાત મહાનગરપાલિકાની જે ડ્રેનેજની ઓફિસ હોય છે ત્યાં કમ્પ્લેનો નોંધાવવામાં આવે છે, પરંતુ માત્ર સરિયા મારીને જે ગટર લાઈન છે તે સાફ કરીને વહી જાય છે, પરંતુ 2-3 દિવસમાં ફરીથી જે પ્રશ્ન છે તે આવતો, યોગ્ય પ્રશ્ન જે નિવારણ થવો જોઈએ તે નથી થઈ રહ્યો। ત્યારે ચોક્કસપણે કહી શકાય કે મહાનગરપાલિકાની અંદર જે કરદાતાઓ કર ભરી દે છે તેઓ લોકોની ક્યાંક ને ક્યાંક રોડ રસ્તા અને સામાન્ય જે પ્રાથમિક સુવિધા જે મળવી જોઈએ તે સુવિધાનો ઘણી જગ્યાએ અભાવ જોવા મળે છે, તો ઘણી જગ્યાએ આ સુવિધાની અંદર યોગ્ય કામ નથી થતા, તેમજ જે રીતના કમ્પ્લેનો આવતી હોય છે તે કમ્પ્લેન ઉપર પૂરેપૂરું ધ્યાન નથી દેવામાં આવતું, અને જે રીતના ધ્યાન દેવામાં આવે છે ત્યારે ઉપરછલ્લું કામ કરવામાં આવે છે તેવા કરદાતાઓના આક્ષેપ છે। ત્યારે જોવાનું રહ્યું કે આ મુદ્દે હવે મહાનગરપાલિકાએ તાજેતરમાં જ પોતાના જે 7 અધિકારીઓ છે તેની આંતરિક બદલી કરી છે, પરંતુ હવે આ પ્રશ્ન છે કેટલા હદે કેટલા અંશે જે પૂર્ણ થશે અને લોકોની સમસ્યા છે તે ક્યારે સંપૂર્ણપણે નિવાડો આવશે। જી બિલકુલ હિરેન, ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ। તો એ રિબેટ યોજનાનો લાભ છે અનેક લોકોને પહોંચી રહ્યો છે, રવિવારે પણ કર્મચારીઓ ફરજ પર હાજર રહ્યા। હાલ બુલેટિનમાં બસ આટલું, વધુ સમાચાર માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ। હું લઈશ રજા, નમસ્કાર।